હવે જો નવોદય ક્લાસ પ્રકરણ 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિ એમાં કાલે આપણે મોટી સંખ્યા શીખ્યા કે 9 ને રિવિઝન કરો એટલે મોટામાં મોટી સંખ્યા મળે. મોટામાં મોટો અંક કયો? 9. 9 ને જેટલા અંકની તમને એમ કે 2 અંકની તો 9 ને 2 વખત લખો. એમ કે 3 અંકની તો 3 વખત 9 લખો. 4 અંકની તો 4 વખત 9 લખો. સમજાય છે? એવું આપણે કાલ શીખ્યા કે ભાઈ 1 અંકની તો કે 9, 2 અંકની 99, 3 અંકની 999, 4 અંકની 9999, 5 અંકની 99999. આવું શીખેલા? આજે આપણે શીખવાનું છે નાનામાં નાની સંખ્યા, વિશિષ્ટ અંકવાળી નાનામાં નાની સંખ્યા. પણ હવે જો નાનામાં નાની સંખ્યામાં આપણે ખાસ ધ્યાન રાખવાનું. શું ધ્યાન રાખવાનું? કે નાનામાં નાનો અંક કયો? સૌથી નાનામાં નાનો અંક કયો? દર્શન? 1. ખોટું. 1 અંક નાનામાં નાનો 1 અંક કયો? 9. એ તો મોટામાં મોટો અંક થઈ ગયો. 0. શૂન્ય નાનામાં નાનો અંક છે. હવે જો શૂન્યનું કેવું છે? શૂન્ય બહુ વ્યવસ્થિત છે. જો શૂન્ય તેમ ગમે એટલી વખત મૂકો એનું કોઈ મૂલ્ય થાય? ના. દાખલા તરીકે હું કેટલાય શૂન્ય મૂકી દઉં, 0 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 0, તો આ શૂન્યની કિંમત કેટલી? ગમે એટલી વખત લખો, કાંઈ ફેર પડે નહીં. પણ આ શૂન્ય છે એ કોકની પાછળ ચોટી જાય તો મૂલ્ય પડે, તો થઈ જાય મૂલ્ય. દાખલા તરીકે આ શૂન્ય છે, એ શૂન્ય 1 ની પાછળ લાગી જાય, કેટલા થઈ જાય? એ શૂન્ય 1 ની પાછળ 2 વખત લાગે તો 3 વખત લાગે તો આ શૂન્ય છે એ કોઈ સંખ્યા પાછળ લાગે તો 500. જેટલા તમે શૂન્ય લગાડો એટલી સંખ્યા વધે કે ન વધે? ક્યારે વધે? પાછળ લાગે તો. એટલે રેલગાડીમાં પાછળ ડબ્બો જોડાય ને તો એની સંખ્યા વધે અને તો એનું મૂલ્ય વધે. પણ એ આગળ જોડાય તો ન વધે ને. રેલગાડી હોય બરાબર, બધા નકરા ડબ્બા હોય તો રેલગાડી હાલે? કે ભાઈ હેલો 10-12 ડબ્બા છે બરાબર, પણ એન્જિન જ નથી તો એ રેલગાડી હાલશે? પણ એક એન્જિન લાગી જાય તો મંડે દોડવા કે નહીં? ઝીરો નું એવું છે કે કોક એની આગળ એન્જિન લાગી જાય ને એટલે મંડે દોડવા જ. જેમ કે 0 છે બરાબર, આની પાસે કાંઈ નથી એટલે આનું કાંઈ મૂલ્ય નથી, પણ આગળ લગાડી દો એન્જિન, લગાડી દીધું એન્જિન. કયું એન્જિન લગાડ્યું? એકડાનું એન્જિન. તો કેટલા થઈ ગયા? 10. હવે પાછો ફરી વખત 0 લાગી જાય તો 100. પાછો ડબ્બો લાગી જાય તો 1000. પાછો ડબ્બો લાગી જાય તો 10000. પાછો ડબ્બો લાગી જાય તો 1,00,000. મૂલ્ય વધતું ગયું કે ન વધતું ગયું? તો કે શૂન્ય પાછળ લાગે તો મૂલ્ય વધે, પણ આ એન્જિન છે દાખલા તરીકે, ઈ એન્જિન ની આગળ આપણે ડબ્બો લગાડ્યું, આ પાછળ જોડો ત્યારે સંખ્યા બની જાય છે. હવે આગળ જોડો તો અહીંયા આપણે 5 0 મૂક્યા, અહીંયા 5 0 મૂક્યું. આને આપણે કેટલા કેવી? લાખ કહીએ ને, એકમ દશક 100 1000 10 લાખ ને 10,000 ને લાખ થઈ ગયા. તો આ લાખ એટલે કેટલી બધી સંખ્યા, કેવડું મોટું થઈ ગયું ને. તમારી પાસે લાખ રૂપિયા હોય તો કેવી મજા આવે. હવે એ લાખ ના મીંડા છે એ બધા આગળ હોય તો તમારી પાસે કેટલા રૂપિયા થઈ ગયા? મીંડા તો એટલા બધા છે, આમાં એટલા મીંડા હતા, આમાં એટલા મીંડા હતા. મીંડા સરખા જ નથી બધામાં. કેમ રૂપિયો? કેમ? જો શૂન્યનું મૂલ્ય ત્યારે વધે કે પાછળ લાગે તો, આગળ લાગે તો કાંઈ મૂલ્ય થાય? આ કેટલા થાય? આ 1 રૂપિયો ના લાખ રૂપિયા. મીંડા બે માં હરખા, એકડોય છે બે માં, પણ ભૂલ શું અથવા તો ફેર શું? આમાં એકડો આગળ છે ને આમાં એકડો અથવા આમાં મીંડા બધા પાછળ છે ને આમાં મીંડા બધા આગળ છે. આપણા ગણિતમાં આપણે એને મીંડા કેવી, પણ ગણિતની ભાષામાં એને શૂન્ય કહેવાય. શું કહેવાય? શૂન્ય. હવે આપણે એકડા લખતા હોય તો શરૂઆત ક્યાંથી કરીએ? શૂન્યથી. ખોટી વાત. આપણે 1 થી શરૂઆત કરીએ, પણ ગણિતની શરૂઆત ક્યાંથી થાય? શૂન્યથી. ગણિત બન્યું ક્યાંથી? શૂન્યથી. સૌથી પહેલું શૂન્ય શોધનારે આપણો ભારતીય. સમજાય છે? શૂન્યની શોધ થાય પછી ગણિત બન્યું. તો કોની જરૂર પહેલા પડી? શૂન્ય. બરાબર. આ 1 છે, એકનો એકડો હોય કઈ મહત્વ ખરું?
એની પાછળ મીંડા લાગે કેટલું બધું મહત્વ વધી ગયું, સમજાય છે? એટલે મીંડાનું મહત્વ એમ વધે, એટલે કે શૂન્યનું મહત્વ એમ વધે છે. પણ હવે આપણે પાછા અહીંયા જઈએ કે સંખ્યાવાળી નાનામાં નાની સંખ્યાની જમણી બાજુ નહીં પણ ડાબી બાજુ આપણે મૂકવાનો કોને? એકને મૂકવાનો, પછી બધા શું મૂકવાના? એટલે એ સંખ્યા બનશે. કઈ સંખ્યા બનશે? તો કે અહીંયા જોઈએ કે એક અંકની નાનામાં નાની સંખ્યા, એક અંકની નાનામાં નાની સંખ્યા, અંશ 0. ખૂબ સરસ. એક અંકની નાનામાં નાની સંખ્યા છે 0. ઘણા એમ કે સાહેબ શરૂઆત તો 1 થી થાય, એકડાની શરૂઆત 1 થી થાય. નહીં, એકડાની શરૂઆત 0 થી થાય, પણ આપણે 0 ની ગણતરી એકડામાં લખતા નથી. પણ ગણિતમાં 0 નું મહત્વ બહુ છે. એ બહુ મહત્વ અહીં દેખાણું ને. જો મીંડા કઈ ન હોય તો આ બધા મીંડા સાફ થઈ જાય. તમારી પાસે લાખ રૂપિયા હતા, બધા મીંડા વી ગયા, કેટલા રૂપિયા વધ્યા? બરાબર. લાખપતિ માંથી કેવા થઈ ગયા? ઓલા કે ને કરોડપતિ હતા, એમાં રોડપતિ થઈ જાવ. મીંડાનું મહત્વ છે. જો મીંડું અહીંયા લાગ્યું તો કરોડપતિ, જો મીંડું ગયું તો રોડપતિ. બરાબર. રોડપતિ કોણ હોય? ગરીબ નહીં, ગરીબને રોડપતિ ન કહેવાય, તો પૈસા વાળા એને કરોડપતિ કહેવાય. રોડપતિ કોને કહેવાય? પૈસા વગરના બધાને રોડપતિ નો કહેવાય. રોડપતિ એટલે ભિખારી. ભિખારી કેમ બેઠા હોય? રોડ ઉપર અથવા મંદિરના રસ્તા ઉપર, ટૂંકમાં રસ્તા ઉપર જ હોય ને, એટલે રોડ ઉપર આવી ગયા કહેવાય. એટલે રોડપતિ થઈ ગયા. જેની પાસે કરોડપતિ હોય એની પાસે પૈસા હોય. મીંડાનું મહત્વ વધે, કરોડપતિ. જેની પાસે આગળ મીંડું હોય પાછળ એકડો હોય એને રોડપતિ થઈ જાય. સમજાય છે? રોડપતિ ને કરોડપતિમાં એટલો ફેર, ક ન ર નો. જો કરોડપતિ, કાઢ નાખો. આ કરોડપતિ એટલે કેટલા બધા પૈસા હોય. આ રોડપતિ. બરાબર. 0 નું આવું છે ને. તો એક અંકની નાનામાં નાની સંખ્યા 0. હવે 2 અંકની નાનામાં નાની સંખ્યા. 2 અંકની નાનામાં નાની સંખ્યા એટલે જે સંખ્યા તમને મળી છે એ સંખ્યા તમે આગળ બોલતા જાઓ તો 2 અંક આવે ત્યાં સુધી તમે જુઓ એટલે નાની સંખ્યા મળી જશે. તરુણભાઈ, ખોટી વાત. તો શૂન્યનું મહત્વ નહીં. 2 શૂન્ય મૂકો હાલો, પણ એ ગણાય તો શૂન્ય જ તે. 10. હા, 10. કેમ કે પહેલી સંખ્યા કઈ આવી? એકડા આપણે લખતા હોય 1 2 3 4 5 6 7 8 9. આ 9 સુધી એક અંક આવ્યો. જો પહેલો અંક છે જેમાં 2 અંક આવ્યા છે ને. આ થઈ ગઈ 2 અંકની સંખ્યા. તો હવે આ પ્રમાણે વિચારો તો 3 અંકની સંખ્યા 100. સરસ. 1 0 પાછળ લગાડી દો. 10 માં 1 0 લગાડો એટલે 100 થઈ ગયા. હવે તો બધાને આવડી ગયું. સરસ. ગુડ વર્ક. નીલમ 1000. ગુડ. પછી લાખ. સરસ. લાખ નું મહત્વ બહુ ભાઈ થાય ને. ના થાય. કેમ ના થાય? કેમ કે અહીંયા જો આ 5 0 થઈ ગયા. સંખ્યા કેટલા અંકની થઈ? 1 2 3 4 5 6. આપણે કેટલા અંકની કીધી છે? 5 અંકની. એટલા માટે 1 0 વધી ગયો. ખુશીબેન અહીંયાથી 0 કાઢ નાખો. હવે તમને 6 અંકની કે 7 અંકની કે 8 અંકની કે ગમે એટલા અંકની કે આવડે કે ના આવડે? નાના નાની સંખ્યા, મોટા મોટી સંખ્યા આવડે. હવે હું તમને એક બીજી મેથડ શીખવાડું કે જો 2 અંકની સંખ્યા છે, 2 અંકની સંખ્યા એ આપણે મેળવવી છે. હવે 1 અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? સોરી, 1 અંકની મોટામાં મોટી સંખ્યા, મોટામાં મોટી સંખ્યા. અને આ જે 1 અંકની મોટામાં મોટી સંખ્યા હોય ને એમાં તમારે 1 ઉમેરવાનું. કેટલા ઉમેરવાના? 1 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? 9. એમાં તમે 1 ઉમેરો તો કેટલા થાય? 10. જોવો છે આ 10 છે 2 અંકની નાનામાં નાની સંખ્યા છે કે નથી? હજી એક વખત જોઈએ. 3 અંકની નાનામાં નાની, 3 અંકની આપણે નાની સંખ્યા જોઈએ છે. નાનામાં નાની સંખ્યા તો 2 અંકની જે મોટામાં મોટી સંખ્યા છે, 2 અંકની મોટામાં મોટી સંખ્યા એમાં તમારે ઉમેરવાના કેટલા? 1.
બે અંકની મોટા મોટી સંખ્યા કઈ છે? મોટામાં મોટી હો પ્રતીક. એ તો બે અંકની નાના નાની થઈ. મોટામાં મોટી 99. 99 તમારે ઉમેરવાના કેટલા? 99 એક ઉમેરો કેટલા થાય? 100 થાય કે ના થાય? હવે જો બે અંકની મોટામાં મોટી સંખ્યા 99, એમાં તમે ઉમેરો 1 એટલે 3 અંકની નાનામાં નાની સંખ્યા મળે. આના ઉપરથી તમને શું સમજાય કે જો એક અંકની મોટામાં મોટી સંખ્યામાં તમે 1 ઉમેરશો એટલે 2 અંકની મોટી સંખ્યા મળશે. આગળની સંખ્યા 2 અંકની મોટામાં મોટી સંખ્યામાં તમે 1 ઉમેરશો એટલે કેટલા મળશે? હવે આ જે 3 અંકની મોટામાં મોટી સંખ્યા છે એમાં તમે 1 ઉમેરશો તો શું મળશે? તો કે 4 અંકની નાનામાં નાની સંખ્યા. સમજાય કે ન સમજાય? આવડશે? એ નો સમજાય આ યાદ રાખો. આ આપણે 6ઠા ધોરણમાં બેઠે બેઠો આવવાનું છો. આવું જ આવવાનું છે. એક સંખ્યા કેવી રીતે બનાવવાની, સંખ્યા બનાવતા શીખવાનું છે. હજે નવોદયમાં આગળ આવશે અને 6ઠામાં આવશે. નવોદય એટલે શું કે 6ઠું ધોરણ અડધું આવી જાય. સમજાય છે? 6ઠા ધોરણનો પાયો જે છે ને એ આ 9માં આ તમારું નવોદય છે. નવોદયનું ચોપડું તમે પાકું કરી લો. નવોદયનું જે ભણાવું છું તમને, જે તમે ભણો છો, જે તમે પાકું કરો છો એ તમે તૈયાર કરી લો ને એટલે 6, 7 અને 8 ત્રણેય ધોરણનું પાયાનું ગણિત છે ને તમને આવડી જાય. પણ એ પાકું કરવું પડે તો આવડે. સમજાય છે? ગણિત બહુ જરૂરી છે. રાઈટ.